वर्षे आशा में जगत मुक्ति जगत ने वाली बात दुख वगत ने काई देवी મળતી નથી કસોટી વિનાનું કાઈ ધર્મ મળતો નથી બાબા એ જાને ચાર જરૂર આ ગોણે ચાર વેઠું કર્યું હોય પાગલ મેરિયા ગોણે જેને ગરીબાઈ વેઠી હોય જેને દુઃખ વેઠ્યા હોય કોઈ પૈસા વાળાની દેવી નથી મરી નાય જ્યાં દુઃખ હોય જ્યાં ગરીબાઈ હોય જ્યાં સંકટ સોગડ્યું હોય ને યા દેવી આવી વાર્તા માટે વાર્તા આ બધા ભાઈઓને વિનંતી કરું વાલા હેઠા બેસી જાઓ गोविंद दादा ની એકલની બોલી બરો બાપ ગોવિંદ છે ને ભાઈ એકલ વાયુ જાડો જગત ની માલિકા ઊંચે જોઉં તો આબ નીચે જોઉં તો ધરતી જગત ની માલિકા મારા બાપ ગોવિંદ નું આજની માલિકા કોઈ કોઈ નહીં બાબા સુખીઓ વાડી રાણે એમાં દુખિયા એ ભલા મારા સુખીઓ વાડી વાવે એની માલપા દુખિયા ઉઠી જાય છોડવા મારા કર્મની લાગી લલા એમાં કેને દેવો અધ્યાની માલપા મારા દાદા ગોવિંદ માથે કેવી વેળાઈ પડી છે બાબા મારા દાદા લાલાનો માંસ બાંધી અને મારા દાદા પથુની વસ્તી અધ્યાની માલપા દેવીનો મોટી કણકો ખવડાવવા આપતા બધા હાલો મારા સેડો હાલો મારા સેડો જેની ઉસી હોય પા ખાડા બુટિયા છે તે અણગે ઉસાળા થાય ગોવિંદ દાદા માથે વહમી વેળા પડી દુઃખના ડુંગર તૂટી પડ્યા જગતે માલપા સુખ્યા માથે જેવી દુઃખ પડ્યા दुख माथे आप टूटो आप माथे नमन टूटी जो मारे गोविंद दादा मख्यावनी जूनी जग्या मेली અને કુંડલની જગ્યાની મારી પાસે છે બાબા ગરીબાય વગરની દીવી મળે ગરીબાય વગરની મળે નહીં કસોટી નાનો ધર્મ મળે વિશ્વાસી મારો બાપ ગોવિંદ મખ્યાવની વિદ્યાની કુંડલની क्या जाऊं कोनो आसरो
એવી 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 કરતા મારો બાપ ગોવિંદ હાજર હાલતા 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 કુંડલી જગતની મારી પાસે જઈ આખો અસલી જગ્યા મચાવની જગત માથે દીવીને આવી મુઠી કરું બધું જગતની માલિકા કેવતની માલિકા કીધું છે ને કે બાપની ગમે તેવી કઈની હોય ને એ દીકરાને ભોગવવાની આવે બાપની કરણી દીકલો પાલવે બાપની મોઈ દીકરો પાલવે બાપનો વ્યવહાર દીકરો ભોગવે સાવણ એકાશમાં ભાદરો એ આવી દુઃખની વેદના મારી આવી દુઃખની વેદના કોની આગળ છે ધમ ભાંગલ મેલિયા માથે દુઃખની વેળા પડી ભાંગલ મેલિયાએ વાત કરી કે આજ મારી દેવી ધણી નથી આ મારી દેવી મારી ધણી નથી મારી વિહળી મારા કળ ભાગલે નથી આજ મારી દેવી હિમાલો સીવી ગઈ છે હિમાલો હોય ગઈ છે ભાંગલ મેલિયાએ પોકાર કર્યો મખ્યાની જગત માંથી આવી મારા બાપ ગોવિંદ ધપોરો માર્યો એ કદાચ મારા કલ ભાગલે મારા ગોવિંદના ભાગલે મારી માં બેહલી મારી માં હગર ચિકોતર મારી માં ગણની મેલડી મારી ગોવિંદની મેલડી નહીં તરત મારા ગોવિંદા માથે વહની વેળા પડી યાની માલપા પાગલ મેરી આયા પુકાર કર્યો મારી દેવી નથી હિમાલો વઈ ગઈ હિમાલો શેની જઈ મજના એ જગત માલપા વસ્તી રહી ને દેવીને કીધું કરે નહીં ભાઈ તારે દેવી મંડળની માલપા સુરતી દેવીને હિમાલય એ પાવાની દેવીને કીધું માનો નહીં પતઈ જ્યારે માનો નહીં કે બટા તમને ઓળખી નહીં એટલે પાવાની દેવીએ વાત કરી કે મારી વસ્તી આજ માની નહીં તાર મારે હિમાલય જવું પડે એ કદાચ મારા બાપ ગોવિંદ ગરીબાઈ કરી છે કોઈ દુઃખ વેઠ્યા છે દેવીની ભક્તિ જાણી નહીં હોય દેવીની સેવા દુશ્મન રાજી કરી છે મેરી વસ્તી નો વાલાવી તણી લાઈ માયા ની પર બાપ પથુ પર બાપ લાલા માસી દેવી ચંદ્રા બચાવ ની જગત માલપા જીણો
ઝીણો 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 ગણવટ કરે મારો બાપ. મારો બાપ ગોવિંદ ઝીણો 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 દેવીને કેદાર કરે. એ ક્યાં ભાઈ ગઈ મારા બાપ લાલાના માસની દેવી, મારા બાપ મથુરા વ્યાવાની દેવી. બસતા મેલી અને જ્યારે આકાશની માલપા ઉડી જાય ત્યારે એના બસતા એના હાથ એ મારી માં મારી માં હવે મારી માં શિકોતર મારી માં કરની મેલી ઉગતાની મેલી મારી માં શિલાવા મારી માં મણાકી મારા દાદા કુંભઈ અને મારો ગોવિંદો હાભર્યો. દાદા પથુની વસ્તીને આવ્યા જગ્યાની માલપા લાવી એક માનાના મણકા કરી લાવી અને કદાચ મારો ગોવિંદો માંગે અને ઝૂક જાય ઝૂકનો પાયો જાય મારી વસ્તીનું તો થાય તો ઢોળાવો દાવ એ મને પીલી મને હતે મને સુપંદર કરની મેળીને ખોટ લાગી જાય હો. મારો બાપ ગોવિંદ એકલ અને એકલ ની બોલી મારા બાપ પથ્થરનો વ્યવહાર મારા બાપ લાલાના માસ બાંધી અને આવડી આ વસ્તી ડબલ વસ્તી ભૂખડ વસ્તી જેવીનો મુઠ્ઠી કણુકો ખવડાવવા આ બધા બનાવવા પૈસાના બળ નથી મને વસ્તીના બળ આ જગ્યાની માલમાં મારી માં હવે મારી માં આવી મારી માં શિકોતર કરતી મેલતી તારી સિવાય મારે કોઈ ના બળ માયા મિલી મારા બાપ ગોવિંદા એક
મારા બાપ પથુની વસ્તી મારા બાપ ગોવિંદની વસ્તી લીમડાના પાન જેવી કરી મારી દાન થાય તારે હાથ આવે કવિની વસ્તીનો કવાલ આવી દાદા અવલની વસ્તી આ જગ્યાની માલપા દેવીને મુઠ્ઠી કણકો જવાડવા આપતા લાવો લાવો મારી અવલની વસ્તી પર પથુડાનો વ્યવહાર ગોવિંદાજી બોલી લાવો મખ્યાવની વિજાને મારી વસ્તી તો મુઠ્ઠી થઈ અને મૂળો વધારતા તો પાછી પડી તો જગતની મારી પાસે મને એ હવે મને શીખોતર ને ખોટ લાગી જાય મને શીખોતર ને ખોટ લાગી જાય બાબા દુઃખ બેઠે છે હવે આ વસ્તી નહીં બેઠે દેવીને ખબરવા હાટુ પેલાના વડવા મિત્રો ગામની માલિકા ભીખ માંગવા જતા હતા એ દેવીજીના પાસે ખાવાનું દાન ના હોય ને બસકુ રોટલો ના હોય ને એના પાસે જઈ વાત મારી મારા આવલ્યા લાઈવ લાઈવ ને દેવીને મુઠ્ઠી કણકો દેવાય તારે વડવા છે ને ભાઈ ઈ ગામની માલિકા વાટકો લઈ ભીખ માંગી ભીખી દેવીને જમાડતા અત્યારના વડવા અત્યારના ભાઈ કરી ન હોય કે મારી પહેલા તું વૈન નો લાય પછી તને જમાડું આવી બોલી અત્યારે કોઈ કોઈની સેવા જાજરી ગરીબી કરી છે મારા બાપ ગોવિંદ ગરીબી કરી છે તો યાદના દેવી હારે નામ ગવાય છે મારી નાય બોલો સુખિયાની વાતો કરે ભલા સુખિયો માળા હોય સુખીની નિદર ભરેલ હોય ને કદાચ મારા બાપ અવલ મારા બાપ ગોવિંદ જેવો દુખિયારો માળા હોય ને એ આખી રાત ખાટલામાં પડ્યો વિચાર કરે કે કાલ હવાર શું થશે મારી વસ્તીને શું ખવાડી મારા બાપ અવલ આવી કરવો મને વિશ્વાસ છે કે આજ વરસાદ નહીં આવે ભલે ગમે તેટલી લાઈન આતી નાઈ તો ફોર આવતા પણ એ મારા બાપ પથુની દેવી માથે વિશ્વાસ રાખો અને ભાવ રાખો અને કદાચ આ વાવાઝોડા વરસાદ તો પવનનો પોરો બની અને પાણી ગોતા તો પીની પાછી પડું તો જગતની માલપા મને ભીડ મને હકદડીને ખોટ લાગી જાય
વિશ્વ હોય ને વિશ્વ તો એ બાપનો વ્યવહાર કરી જાય વિશ્વાસ મદદરેની બાઈલમાં માળના હોય ને એ કોરા દરિયા વાળ કાઢી લાવે વિશ્વ હોય ને તો દુખની દેદલા કોની આગળ ગાવી મરી ના આપણી દેવી પૂજક સમાજની બાઈલમાં દુખની વેદના દેવી આગળ કોઈની આગળ જઈ ના કરાય જ્યારે દુઃખ પડે ઓલા ભલા પણ કહેવતમાં કીધું છે ને સુખી હાંભેર સાહેબી દકાલે વાળા દાણા જ્યારે દુઃખ પડી જાય ત્યારે બાપની દેવી હાંભળી જાય ઓ મારા બાપ લાલિયાનો માસ માંધી મારા બાપ પથુની પડી જોજે હો આજની માઈલ પર મારા બાપ લાલિયાનો માસ માંધી અને મારા બાપ પથુનો અમલ વ્યવહાર લઈ અને મારા બાપ ગોવિંદ એકલની બોલી આ વસ્તી દેવીને પાસે જઈ ઉભી રહ્યો કે મારી આ તો તારી રસાયણની રચના આવી જા તારા ભાગમાં જો મૂળો પદાર્થા પાછી પડું ને એ જવાની માલ મને વીર પર કરી દે મને શીખો તને મને કરની મેલડી ને ખોટ જાય હો મેલડી ને ખોટ લાગી જાય હો વસ્તી પાલવા આ દેવીની બોલી પાલવા મારા બાપ લાલિયાની વસ્તી મારા બાપ પથુડાની વસ્તી આલી આલે મળી જોજે આ તારી કીધી કરેલી તારી કીધી વાળી ને સાહેબ મારી માં વિહલી મારી માં હગાય મારી માં કરલી મેલી મારી માં મના કે મારા દાદા કુંભયાએ દેવી બોર પડી આપી માંગો માંગો મારી ગોવિંદાની વસ્તી મારી પછુડાની વસ્તી માંગો અને બડા જો માંગો એથી હવાયું નો કરી દઉં તો મખ્યાની જગ્યાની મારી પાસે બેઠી નો બેઠી મારતા હો દેવીની માંગણી પરી વસ્તીએ માંગણી કરી મારા બાપ ગોવિંદ મારા બાપ પછુની વસ્તીએ માંગણી એ 51,000 નો બોર લાવ્યો પૂરા ગયો એ 51,000 નહીં મિત્રો સોરી 51 લાખ નો વૈણો આ દેવીએ લાવીનો પૂરા ગયો હજુ મિસ્ટેક થઈ છે મિત્રો 55 લાખ
મારી વસ્તી અને ઈથી હવાઈ જો જતા પાછી કરું એ જગની માલ પર મને પછુડાને વ્યાવા આ જગ્યાની માલ પર મને ગોવિંદાને એકલ બોલીએ ખવડાયું નો ખવડાયું કહેવાય બાબા લાલિયા પથુડાની વસ્તી લાવો મોટા બે તમને બોર્ડ બતાવ્યું અને મારી ગોવિંદાની બોલી પૂરણ કરો મારો પથુડાનો વ્યવહાર પૂરણ કરો અને આ જગ્યાની માલિપા મૈસાબની જગ્યાની માલિપા પુણ્ય બોધુની પાણી પાતા પાછી પડી એ જગ્યાની માલિપા મને કળની મેલડી મને વિહરી હકાય મને ખિલાવા મને ઉતાની મેલડી મને દાદા મારા દાદા કુંભૈયા માલિપા મારા કે મને ખોટ લાગી જાય હો મારી વસ્તી સામે કોઈ લાગ માગે કોઈ આગલી સીધે અને જોઈનો પોસાનો ઉતર લેતા પાછી પડું તો જગની માઈપા મને મડાખીને ખોટ નાખી જાય હો એવી જોઈએ હો તો ગરીબ વસ્તી છે ભૂખડ વસ્તી છે હાલો ગોવિંદ મારા બાપ પથુ મારા બાપ લાલાની વસ્તી હાલો સાહેબ ને મનાવા જાય જેથી ખાડા ખબર જાય સેવંતરે અણગે ઉસાળા થાય અને આ જેવી એ તો સાગર છે આજ ક્યાંની માલિપા હું વીહલી હું હકા છીકોતર વડલો બનું અને આ જગ્યાની માલિપા જો વિદેશી પંખીડાનો ઉતારો કરાવતા પાછી પડું ને એ જગ્યાની માલિપા મને દાદા ગોવિંદ મારા દાદા પથુની જેવી મને ખોટ લાગી જાય હો મારો કનુડો માંગે મારી વસ્તીને અવલમાં લાવી મારો કનુડો માંગે અને કદાચ જો દેશી પાછી પડું ને એ જગની માલમાં મને દાદા પથુની દેવીને મને દાદા ગોવિંદની દેવીને મને સાડીઓ બાંધજો મારી નાખો લઈ લે મારા કરુણા લઈ લે અને આ જગ્યાની માલપા સરી ઢાંકીનો એક સુર કરી અને આ જગ્યાની માલપા તો મીડિયા મોતીની ભારી પાતા પાછી પડું એ જગ્યાની માલપા મને દાદા પથુની જેવી મને દાદા ગમે તો જેવી મને ખોટ લાગી જાય હો બાવડું જાની કંકુનું કર્યું ઢીલું હો અને કદાચ દૂર જાય ઢૂંઢનો પાયો થાય મારા કનુડા તારા સહતર રૂવાળામાંથી કોઈ રૂવાળું કાંડું થાય ને એ બોલો તકની માલપા મને દાદા કુંભૈયા અને મારી માં વીહલી હગટ મારી માં સિકોતર મારી માં કઈની મેલી હુકતાની મેલી અને મારી માં શિલાવાહની મારી માં મણાખીને ખોટ લાગી જાય બેલી ના જેવો મારી જેવો
મખ્યાની જગ્યાએ મારી પાસે આવ્યો લાયલા મારા કનુડા લાયલા મને ગોવિંદાની બોલી નો એ મારા કનુડા હવા અમારા ગોવિંદાની દેવીનો બોલી નો હિસાબ લાય આ જગ્યાની મારી પાસે કલમ કરાવી દો મનમાં એ હકત બેસી મારી પાવાની દેવી મારા બાપ સાગરે જે દેવી અને એ પણ ગોવિંદ ભુવા છે મિત્રો જગની મારી પાસે લાય મારા ગોવિંદા પાવન પોતાની સોપડી તારા હાથમાં આપો પાવન પોતાની સોપડીની મારી પાસે મારા બાપ પથુડાનું એ પાનું ખોલતા મારા બાપ પથુ મારા બાપ ગોવિંદની વસ્તીનું નબળું પાણી નીકળી જાય અને આ જગ્યાની મારી પાસે નબળું પાનું નીકળે ને તારે ગોવિંદભાઈ વાત કરે રવા દે મારી માં દેવલી મારી માં હકાડી રવા દે એક દી કહી લેજે મને ગોવિંદાને મને કરુણા કહી લેજે પણ આ વસ્તુને કહેવા દેતી નહીં હો વાત કરે કે મારી પથુડાની વસ્તી એક માળાના મણકા બની અને આ મચ્છાની જગ્યાએ મારી પાસે ઉભા રહી જાઓ અને હું હકત બેસવી તો પાવાની જેવી વાત માનું કે મારી વસ્તી માંગો ઈ નો કરી દઉં ને એ જગ્યાની મારી પાસે પાવાની જેવી મને હકત બેસવીને ખોટ થાકી જાય હો બેસવીને ખોટ થાકી જાય હો અને દીદી જેમ કહેવાય મિત્રો રામ લક્ષ્મણની જોડ એમ કહેવાય જોશી સરેજાની જોડ મારા બાપ સાંભળેલી જેવી એ મારી માં વિહળી મારી માં ખોડિયા મારી માં ભરૂચી મારી માં ભગત ભગવાની મારી માં મેં મારા બાપ ભૂત્યો જામીન કહેવાય મારા બાપ સાંભળેલી જેવી મારી માં વિહળી એ મારી રંગો આવે રંગ મેદાનમાં પાડો નહીં છોડે પડછાય એના ત્રાટમાં માને જરૂર તેની આજ બની બની વિહળી બની હો એ મારી ખોદા વગરની વિહળી તારા હાથિયા ખાબદા અને દીદી જાગ્યા વગરમાં નામના દઈ એ માને બેટા માથું વાળીને દીદી વડી જેવી વિહળી કહેવાય બાપ હો મારા બાપ ભયો બોરે હો ખમા ખમા મારા લખમણિયા ખમા બડા ઝૂક જાય ઝૂક નો પયો જાય જો કદાચ તારું જાજુ બાવડું મેલવા તો ખબર ભયા ને પેલા દાદા પથુને જેવીને મને ખોટ નાખી જાય ગોવિંદાની દેવી મારા લાલિયાની દેવી મારા પથોડાની દેવી વાર્તા માંડું અને એક દી કુંભયાએ મારું ચાલ્યું છે ને અને મને કનું બુવા વાત માને મારી 6 મહિનાના મારાનું કાંડું ચાલ્યું છે મને કરુણાને બેક લાગે છે એ મારા કરુણા શું વાર્તા માને મને મારું લખમણિયાનું બાવડું ચાલ્યું છે ને કંકુનું ઢીલું કર્યું છે મેં કુંભયાએ
કદાચ સહતર ઉણામાંથી રૂવાડું પાડું થવા દઉં એ ને માલપા અમે ખાવી શકે ને માલપા પર કુંભયાનો બેઠો માંગે કુંભયાનો બેઠો માંગે પથુડાયા વારી વારી અને મારા બાપ ગોવિંદાએ વારી વારી એકલે એ વારી ને મારી બાપ બે છોડવા ઉગ્યા એ મારો કનુ ભુવો મારી માં બીહળી હગાડ મારી માં સુપદર મારી કરડી મેલડી એ મારી માં ઉકરાની મેલડી મારી માં શીલા વાળી મારી માં મરાખી અને મારો કુંભયાનો ભુવો મારો કુંભયાનો મજાવર મારો લખમણીયો તારે વાળી વસના રસાજલી મામા ફૂલડા કરવા હો દેતો રે અને ભલે જેવી પથુરાની જેવી મારા બાપ ગોવિંદાની જેવી વાર્તાઓ માટે બધા એક માળાના મનકા બની અને કદાચ જાય ચૂકડો પાયો જાય અને આ મારી પથુડાની જેવીની રસાયેલી છે બાપ અને જો એ વાડીની માલ પર ફૂલમું કરવા દઉં ને મારા બાપ પથુની અને મારા બાપ લાલાની જેવી મારા બાપ ગોવિંદાની જેવી બોલે આ જગ્યાની માલ પર બચ્ચાની જગ્યાની માલ પર મારો કનુડો કે એવું જેવી વીહળી હકડી જો ન કરી દઉં તો તું તને માલ પર જેવી ખોટ ઠેકને હો
પથુડાની વસ્તી તો નાના નાના છો નો તારા બસડાની મારા મિલતી નહીં મારા બાપ પથુ એક રહી મારા બાપ ગોવિંદા એક રહી મારી માવી હવે મારી બાપ કતરી મારી મા મ્યાલડી મારી કડની મ્યાલડી મારી મા ઉતાની મ્યાલડી મારી મા મરા ખેતર મના બટા જો માંગી હું વિહલી કરું અને ઈથી હવાયું જો કરીતા પાછી પડું ને એ જગતની માઈ પર મને વિહલી મને કદડી ખોટ નાખી જાય બટા એ કનું બુવા વાત કરે કે મારી આ તારીખ કીધી કરેલી મારા ગામના શિમાડા લઈ એટલે કે તારી કીધી કરેલી છે તારી કીધી આપણી આ વસ્તી કરતી આવી છે મોટા કુવામાં ઉતારી વરસડા વાદતી કુવામાં ઉતારી કો વાદતી મારા બાપ પથુની મારા બાપ ગોવિંદ એકલની બાપ ગોવિંદ એકલવાયુ જા પખાવની યાની માલપા એ મારા ગોવિંદા મારા પથુડાની વસ્તી મારા કનુડા આ એકલવાયુ જાણવું છે અને એના જો અનેક પંખીડા કરતી પાછી પડું એ જગતની માલપા મને બીલીને મને હગતને ખોટ લાગી જતા પાછી પડી જાઉં ને તું મળ રાખી મળ ધર્મ મારી જાઉં પૂછી લો માતાજી મખિયાવલી યા એ મખિયાવલી જગ્યાએ મારી પર ગોવિંદાએ મારી માં મડાખીને બિહાડ્યા પટા ઝૂમ જાય ઝૂમનો પાયો જાય મારા ગોવિંદા જો તારું માંડેલું મચ્છા થવા દઉં ને એ તો મને મડાખીને ખોટ લાગી જાય
માંગને અમારા કરુણા